હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 15મી મેના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરીએ આજનો વિડીયો શરૂ કરતા પહેલા એક પ્રશ્ન તમારા માટે. પ્રશ્ન એવો છે કે હાલમાં જ વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ છે એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? ઓપ્શન આપેલા છે, તમારે આન્સર લખવાનો છે કોમેન્ટમાં. અને સાથે સાથે કહી દઉં કે વર્ષમાં 2 વખત આ પ્રવાસી પક્ષી દિવસ ઉજવાય છે, તો 2 વખત ઉજવાય છે, ક્યારે ક્યારે ઉજવાય છે તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. ઓકે, શરૂ કરીએ હવે આજનો વિડીયો 15મી મેના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ભારતે એશિયા કપ સ્ટેજ 2 વિશ્વ રેન્કિંગ ટુર્નામેન્ટ, આ એકચ્યુઅલમાં તીરંદાજીના એક વર્લ્ડ કપની ટુર્નામેન્ટ છે. તો 2023માં ભારતે કુલ 14 મેડલ મેળવ્યા. આ ઇવેન્ટની અંદર આનું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું હતું? તો આ ટુર્નામેન્ટનું આયોજન છે હાલમાં જ ઉઝબેકિસ્તાનમાં થયેલું છે. તો આન્સર આવશે ઉઝબેકિસ્તાન. ક્લિયર? તો હાલમાં જ એશિયા કપ સ્ટેજ 2 વિશ્વ રેન્કિંગ ટુર્નામેન્ટ છે, એમાં ભારતે કુલ 14 મેડલ મેળવેલા. આ ટુર્નામેન્ટનું આયોજન ઉઝબેકિસ્તાનના તાશ્કંદ ખાતે થયેલું. ટુર્નામેન્ટની અંદર છે ભારતે કુલ 14 મેડલ મેળવ્યા, એમાંથી 7 ગોલ્ડ હતા, 5 સિલ્વર હતા અને 2 બ્રોન્ઝ મેડલ હતા. બાકી એક કઝાકિસ્તાનમાં પણ એક ટુર્નામેન્ટનું આયોજન થયું હતું. કઝાકિસ્તાનની રાજધાની અસ્તાના છે, ત્યાં વિશ્વ ચેસ ચેમ્પિયનશિપ, વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપનું આયોજન થયું હતું. તો એ પણ એક અગત્યનો પોઈન્ટ છે, અહીંથી પણ ક્વેશ્ચન પૂછાઈ શકે. અને દિવ્યાંગ લોકો માટેની સૌથી પહેલી ચેસ ચેમ્પિયનશિપ છે એ ક્યાં યોજાશે? એ યોજાશે પોલેન્ડમાં. આ પણ એક અગત્યનો પોઈન્ટ છે. બાકી ડસ્ટ લિંક યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન છે ડસ્ટ લિંક યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન છે ભારત ઉઝબેકિસ્તાન વચ્ચે થયેલું છે. અને એ ક્યાં થયું હતું? એ ઉત્તરાખંડના પિથોરાગઢમાં થયેલું હતું. તો આ પણ એક અગત્યનો પોઈન્ટ છે. હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા મણિપુર રાજ્ય માટે કયા અનુચ્છેદનો ઉપયોગ કરીને મણિપુર રાજ્યની સુરક્ષાની જવાબદારી પોતાના હસ્તક લીધી છે? તો હાલમાં જ કેન્દ્ર સરકાર છે, ઓકે, એણે મણિપુર રાજ્યની સુરક્ષા માટે છે એક અનુચ્છેદનો ઉપયોગ કર્યો છે. અને આ અનુચ્છેદનો ઉપયોગ કરીને મણિપુર રાજ્યની તમામ સુરક્ષાની જવાબદારી છે પોતાના હસ્તક લીધી છે. હવે મણિપુરને એવી શું જરૂર પડી સુરક્ષાની? તો હું તમને કહી દઉં, ઘણા લાંબા સમયથી છે મણિપુરની અંદર અત્યારે પ્રોટેસ્ટ ચાલી રહ્યા છે. ઘણો લાંબો સમય એટલે લગભગ 15 દિવસ જેવું થઈ ગયું છે. અત્યારે મણિપુર છે એના વિશે તમે ન્યૂઝ સાંભળી જ લીધા હશે, બરાબર? તો પ્રોટેસ્ટ એના કારણે થાય છે પણ હું હમણાં તમને કહું, પણ અહીંયા જે અનુચ્છેદનો ઉપયોગ કર્યો છે એનું નામ છે 355, બરાબર? જે મીરાબાઈ ચાનુ છે મણિપુરના સ્પોર્ટ્સ પર્સન, તો આપણે બધા મીરાબાઈ ચાનુને ઓળખીએ છીએ. એમણે પણ પ્રધાનમંત્રીને, મોટા મોટા દિગ્ગજો, ગૃહમંત્રી, એવા બધાને ટ્વીટ કરીને કીધું હતું કે માય સ્ટેટ ઇઝ બર્નિંગ. ઓકે, તો શું થાય છે એવું ત્યાં? તો ત્યાં મેઈતી લોકો છે, બરાબર, એને અત્યારે એસટી નો દરજ્જો આપ્યો છે. તો બીજા જે સમુદાય છે જે એસટીમાં છે, બરાબર, તો એ લોકો અત્યારે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કેમ કે મેઈતી સમુદાય છે એ ખૂબ મોટો સમુદાય છે. આ સમુદાય જનરલ કેટેગરીમાં પણ હોય છે, ઓબીસીમાં પણ હોય છે. તો હવે આને એસટીનો તમામ જે મેઈતી સમુદાય છે એને એસટીનો દરજ્જો આપવાની ડિમાન્ડ ચાલી રહી છે. આપ્યો નથી, પણ જસ્ટ ખાલી વાત થઈ છે કે ભાઈ એને એસટી નો દરજ્જો મળશે. તો એના કારણે જે એસટી કેટેગરીના લોકો છે અત્યારે, બરાબર, એ અત્યારે ત્યાં વિરોધ પ્રદર્શનો કરી રહ્યા છે, બરાબર. તો આપણને એવું સૂચન કરે છે કે કોઈ પણ કોટાની અંદર બદલાવ કરવો, બરાબર, એ ખૂબ સેન્સિટિવ ઇસ્યુ છે, બરાબર. આનાથી ઘણા લોકોને હર્ટ થઈ શકે છે, બરાબર. અને એના રિઝલ્ટમાં આપણને આવા વિરોધ પ્રદર્શનો જોવા મળી શકે છે. ક્લિયર? તો કોટામાં એક નાનકડો ચેન્જ કરવો એ પણ એક કોઈ પણ ગવર્મેન્ટ માટે, બરાબર, એક ખૂબ જ કપરો પ્રશ્ન છે. અહીંયા અનુચ્છેદ 355 નો ઉપયોગ કરી મણિપુર રાજ્યની તમામ જવાબદારી છે એ કેન્દ્ર સરકારને પોતાના હસ્તક લઈ લીધી છે. આવા જ 3 અનુચ્છેદ છે, હું તમને યાદ રખાવું. એક તો 352 છે, એ રાષ્ટ્રીય કટોકટી વખતે ઉપયોગમાં લેવામાં આવે છે. પછી એક છે અનુચ્છેદ 356, એ બંધારણીય કટોકટી વખતે લેવામાં આવે છે, બરાબર. તો એ બંધારણીય કટોકટી માટે છે. અને એક છે અનુચ્છેદ 360, એ નાણાકીય કટોકટી માટે છે. આ એક પણ વખત લાગુ નથી થઈ. અને બંધારણીય કટોકટીની વાત કરું, બરાબર, તો એ ગુજરાતમાં કુલ 5 વખત લાગી છે, બરાબર. તો એ પણ એક અગત્યનો પોઈન્ટ છે. સૌથી વધારે બંધારણીય કટોકટી છે રાષ્ટ્રપતિ શાસન કોઈ રાજ્યમાં લાગ્યું હોય તો એ મારા ખ્યાલથી પંજાબ છે. પ્રોજેક્ટ સ્માર્ટ હાલમાં ચર્ચામાં છે. કયા મંત્રાલય અથવા તો સંસ્થા દ્વારા શરૂ કરવામાં આવેલો છે? રેલવે મંત્રાલય અને આવાસ શહેરી બાબતોનું મંત્રાલય બંનેની સંયુક્ત પહેલ છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે આવાસ શહેરી બાબતોનું મંત્રાલય, રેલવે મંત્રાલય અને જાપાન ઇન્ટરનેશનલ કોઓપરેશન લિમિટેડ,
ત્રણેય મળીને પ્રોજેક્ટ સ્માર્ટ અંતર્ગત છે કરાર કર્યા છે, એમઓયુ સાઇન કર્યા છે. આ એમઓયુ શું છે? તો મુંબઈ અમદાવાદ ઉપર છે હાઈ સ્પીડ રેલવે નેટવર્ક સ્થાપવાનો આખો એક પ્રોજેક્ટ છે. હાઈ સ્પીડ રેલવે નેટવર્ક તો સ્થપાશે, સાથે સાથે જે સ્ટેશનો છે એ પણ હાઈ સ્પીડ હશે. ઓકે, તો સ્માર્ટ નું પૂરું નામ અહીંયા તમને પૂછી શકે છે. પ્રોજેક્ટ સ્માર્ટ નું સ્ટેશન એરિયા ડેવલપમેન્ટ એલોંગ મુંબઈ અમદાવાદ હાઈ સ્પીડ રેલ. ક્લિયર? તો કુલ 12 સ્ટેશન આવે છે મુંબઈ અમદાવાદ વચ્ચે. એમાંથી 4 સ્ટેશનો છે એને હાઈ સ્પીડ સ્ટેશનમાં વિકસિત કરવાના છે. 4 સ્ટેશન કયા છે? 2 ગુજરાતમાં છે અને 2 છે મહારાષ્ટ્રમાં. તો ગુજરાતમાં જે છે એના નામ યાદ રાખીશું, સુરત અને સાબરમતી. મહારાષ્ટ્રમાં છે એને યાદ રાખીશું, વિરાર અને ઠાણે. તો આ 4 સ્ટેશનો છે, બરાબર, એને હાઈ સ્પીડ સ્ટેશનની અંદર કન્વર્ટ કરવામાં આવશે. હાલમાં જ કયા રાજ્યની પોલીસ દ્વારા છે ઓપરેશન મર્યાદા શરૂ કરવામાં આવ્યું છે? ઓપરેશન મર્યાદા છે હાલમાં જ ઉત્તરાખંડ રાજ્યની સરકારે શરૂ કર્યું છે. તો આન્સર આવશે ઓપ્શન એ, ઉત્તરાખંડ. હાલમાં જ ઉત્તરાખંડ રાજ્યની સરકાર દ્વારા ઓપરેશન મર્યાદા શરૂ કરવામાં આવેલું છે. ઉત્તરાખંડ રાજ્યની અંદર છે આ ઓપરેશન મર્યાદા અંતર્ગત છે ધાર્મિક સ્થળો છે એને સાફ કરવામાં આવશે. ઉત્તરાખંડના જે મુખ્યમંત્રી છે એમનું નામ છે પુષ્કરસિંહ ધામી. ઓકે, અને એમણે આ ઓપરેશન મર્યાદા શરૂ કર્યું છે. બાકી ઉત્તરાખંડમાં એક પિલગ્રીમેજ ઇલેક્ટ્રિક કોરિડોર બને છે. આ ઉત્તરાખંડ રાજ્યની અંદર સૌથી પહેલો, ભારતનો સૌથી પહેલો ઇલેક્ટ્રિક પિલગ્રીમેજ કોરિડોર હશે. શું હશે આમાં? તો કે જે ચારધામ પરિયોજના છે એના સડકોમાં થોડા ડિસ્ટન્સ ઉપર છે 4 ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન છે સ્થાપવામાં આવશે. બાકી ઉત્તરાખંડ રાજ્ય બીજા પણ એક કારણથી ન્યૂઝમાં હતું, તુંગનાથ મંદિર છે એને એએસઆઈ દ્વારા રાષ્ટ્રીય મહત્વના સ્મારકનો દરજ્જો આપવામાં આવ્યો. હાલમાં જમ્મુ કાશ્મીર બાદ કયા રાજ્યમાંથી લિથિયમના ભંડારો મળી આવ્યા છે? જમ્મુ કાશ્મીરમાંથી લિથિયમના ભંડારો મળ્યા હતા, એ આપણને બધાને ખબર છે. જમ્મુ કાશ્મીર બાદ રાજસ્થાનમાંથી પણ અત્યારે લિથિયમના ભંડારો મળી આવ્યા છે. રાજસ્થાનના ડેગમાં જે નાગોર નામના જિલ્લાની અંદર આવેલું છે, તો ત્યાંથી લિથિયમના ભંડારો મળી આવ્યા છે. કેટલું મળ્યું છે, કેટલું યુઝફુલ છે, એવી કોઈ પણ માહિતી અત્યારે ડિક્લેર નથી કરી. શોધ કોણે કરી આની? આ લિથિયમની શોધ કરી જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના વૈજ્ઞાનિકોએ. અગાઉ જમ્મુ કાશ્મીરમાંથી પણ આવા લિથિયમના ભંડારો મળી આવ્યા હતા. અને બાકી જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની વાત આવી છે તો એની સ્થાપના 1851માં થયેલી છે. ઓકે, 1851માં એની સ્થાપના થઈ હતી, જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા. હાલમાં જ નીચેનામાંથી કયા સંગઠન દ્વારા સ્ટાર્ટ પહેલ શરૂ કરવામાં આવી છે? તો સ્ટાર્ટ પહેલ છે શરૂ કરવામાં આવી છે ઈસરો દ્વારા. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ઈસરો દ્વારા હાલમાં જ સ્ટાર્ટ પહેલની શરૂઆત કરવામાં આવી છે. એનું પૂરું નામ પૂછી શકે છે. સ્ટાર્ટ પહેલનું પૂરું નામ છે સ્પેસ સાયન્સ એન્ડ ટેકનોલોજી અવેરનેસ ટ્રેનિંગ. તો એનું પૂરું નામ છે. બાકી ઈસરોએ સિંગાપોરના 2 સેટેલાઇટ લોન્ચ કર્યા હતા, એક અગત્યનો પોઈન્ટ છે. અને એક હમણાં જ PSLV C-55 રોકેટની મદદથી સ્ટાર બેરિસેન્સ નામનો લો કોસ્ટ રડાર સેન્સર ઈસરોએ લોન્ચ કર્યું હતું. તો એ પણ એક અગત્યનો પોઈન્ટ છે. આ 2 ઈસરો વિશે અત્યારે અગત્યના પોઈન્ટ છે જે તમે ખાસ યાદ રાખશો. હાલમાં જ છે ભારત અને કયા દેશ વચ્ચે બોર્ડર હાટનું આયોજન થયું છે? ભારત અને ભૂટાન વચ્ચે બોર્ડર હાટનું આયોજન થયું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. ભારત બાંગ્લાદેશ વચ્ચે બોર્ડર હાટનું આયોજન થયું છે. બાંગ્લાદેશ અને ભારતની જે બોર્ડર છે એની વચ્ચે ભોલાગંજ નામનું સ્થળ આવેલું છે, ત્યાં આ બોર્ડર હાટનું આયોજન થયું છે. બોર્ડર હાટ શું છે? બોર્ડર હાટ એક પ્રકારની માર્કેટ અથવા તો મેળો છે, બરાબર, કે જ્યાં બધી વસ્તુઓ છે એ લોકો, ત્યાંના લોકલ લોકો છે, સેલિંગ કરવા આવે છે. તો ત્યાં આ ટાઈપની અત્યારે બોર્ડર હાટનું આયોજન થયું છે. આ ભોલાગંજ ક્યાં છે? મેઘાલયનું ઈસ્ટ ખાસી હિલ અને બાંગ્લાદેશનું સિલચર, આ બંનેની વચ્ચે આવેલું એક સ્થળ છે. બાકી બાંગ્લાદેશમાં નવા રાષ્ટ્રપતિ હાલમાં જ બન્યા છે, મોહમ્મદ શાહબુદ્દીન ચપ્પુ. બાંગ્લાદેશની રાજધાની શું છે? ઢાકા છે. ઓકે, અને બાકી વડાપ્રધાન છે શેખ હસીના છે. બાંગ્લાદેશ છે એને EVM ઉપર ચૂંટણીમાં પ્રતિબંધ મૂક્યો, એ એક અગત્યનો પોઈન્ટ છે. અને બાકી ભારતના રાષ્ટ્રપતિ કોણ છે? દ્રૌપદી મુર્મુ, એમને પણ યાદ રાખવાના. કિંગ્સ ચાર્લ્સ તૃતીય હાલમાં જ એમનો રાજ્યાભિષેક થઈ ગયો. આ ભારત તરફથી આમાં કોણે હાજરી આપી હતી? તો ભારત તરફથી જેણે હાજરી આપી એમનું નામ છે જગદીપ ધનખડ. કોણ છે આ? ભારતના ઉપરાષ્ટ્રપતિ છે, વાઇસ પ્રેસિડેન્ટ છે. તો કિંગ્સ ચાર્લ્સ તૃતીય છે, ઓકે, લંડનમાં એમનો રાજ્યાભિષેક થયો હાલમાં જ. તો કયા દેશના રાજા છે એવું પૂછે તો યુકે આપે અથવા તો બ્રિટન આપે, બરાબર. યુકે આપી શકે ઓપ્શનમાં, અથવા તો બ્રિટન આપે, બંનેમાંથી જે આપે એના ઉપર આપણે ફોકસ કરવાનું. હાલમાં જ લંડનમાં આમનો કિંગ્સ ચાર્લ્સ તૃતીયનો રાજ્યાભિષેક થયો, એમનો અને એમના પત્ની કેમિલા, બરાબર. તો એ રાજા અને રાણી તરીકે ત્યાં ફરજ બજાવશે. એમની પહેલા હતા એલિઝાબેથ, બરાબર. ઘણા લાંબા સમય સુધી 70 વર્ષ સુધી શાસન કર્યું. લગભગ 90 થી 100 વર્ષની ઉંમરે એમનું નિધન થયું. તો ખૂબ લાંબા સમય સુધી એમણે શાસન કર્યું હતું.
એક રાજા તરીકે, રાણી તરીકે. ક્લિયર? ભારત તરફથી જગદીપ ધનખડ ગયા હતા, બાકી બ્રિટનના પ્રધાનમંત્રી છે ઋષિ સુનાક. અરબ લીગમાં નીચેનામાંથી કયો દેશ છે ફરી વખત સામેલ થયો છે? અરબ લીગ છે એમાં સિરિયા વચ્ચે રિમૂવ થઈ ગયું હતું, ફરી વખત હવે સિરિયા સામેલ થઈ ગયું છે, તો ઓપ્શન એ આપણો આન્સર થશે. તો સિરિયા અરબ લીગમાં ફરી વખત જોડાયું છે અરબ લીગની અંદર. અને આ અરબ લીગ છે એની રચના ક્યારે થઈ? અરબ લીગની રચના થઈ 1945માં એલેક્ઝાન્ડ્રિયા પ્રોટોકોલ અંતર્ગત. 1945માં જ સંયુક્ત રાષ્ટ્ર પણ બનેલું હતું, બરાબર, અને એલેક્ઝાન્ડ્રિયા પ્રોટોકોલ પણ 1945માં આવ્યો, જેના અંતર્ગત અરબ લીગની સ્થાપના થઈ. આની અંદર હાલની તારીખમાં સિરિયાને ગણીએ તો 22 દેશો છે, અને સિરિયાની રાજધાની છે દમાસ્કસ. હાલમાં જ 42માં આસિયાન શિખર સંમેલનનું આયોજન લાંબુઆન બાજોમાં થયેલું છે. તો આ લાંબુઆન બાજો છે, બરાબર, એ કયા દેશની અંદર આવેલું છે? આસિયાન શિખર સંમેલનની વાત થાય એટલે તમને ખબર હોવી જોઈએ કે આનું આયોજન ઇન્ડોનેશિયામાં થવાનું છે, બરાબર. તો આન્સર આવશે ઇન્ડોનેશિયા. તો ઇન્ડોનેશિયાના લાબુઆન બાજો ખાતે છે આ આસિયાન શિખર સંમેલનનું આયોજન થયું છે, અને થીમ છે 2023 માટેની આસિયાન અફેર્સ એપિસેન્ટર ઓફ ગ્રોથ. કુલ આની અંદર અત્યારે 11 દેશો છે, ઘણામાં 10 દેશો તમને કહેશે, આસિયાનની ઓફિશિયલ વેબસાઇટ જોઉં તો પણ 10 દેશો છે, પણ 11મું સભ્ય દેશ છે, બરાબર, એ બની ગયું છે ઈસ્ટ તિમોર, અથવા તો તિમોર લેસ્તે પણ કહેવાય તિમોરની ભાષામાં. ઓકે, તો તિમોર લેસ્તે છે એ 11મો નવો સભ્ય દેશ બન્યો છે આસિયાનનો. આ પણ યાદ રાખજો, શોર્ટ ટાઈમમાં છે, બરાબર, આસિયાન દ્વારા પણ ઓફિશિયલ એનાઉન્સમેન્ટ થઈ જશે, બરાબર. તો જ્યાં સુધી તમને 11 આપેલું હોય ઓપ્શનમાં ત્યાં સુધી 11 લખવું, બરાબર. બાકી તમે જો 11 ઓપ્શનમાં ન હોય તો 10 માર્ક કરી શકો છો. આસિયાન છે, બરાબર, એનું પૂરું નામ થાય એસોસિએશન ઓફ સાઉથ એશિયન નેશન્સ. અને બાકી આસિયાનની સ્થાપના 8 ઓગસ્ટ 1967માં થયેલી છે. મુખ્ય મથક એનું ઇન્ડોનેશિયામાં જકાર્તામાં આવેલું છે. સભ્ય દેશોની વાત કરી લઈએ, એને પણ યાદ રાખી લઈએ: બ્રુનેઈ, બર્મા, કંબોડિયા, તિમોર લેસ્તે, ઇન્ડોનેશિયા, લાઓસ, મલેશિયા, ફિલિપાઇન્સ, સિંગાપોર, થાઇલેન્ડ અને વિયેતનામ. ભારત આસિયાનનો સભ્ય દેશ નથી, એ યાદ રાખજો. નીચેનામાંથી કયો સભ્ય દેશ નથી એવો પ્રશ્ન આવે તો એમાં ભારત હોય તો ભારત નથી, પાકિસ્તાન પણ નથી, બાંગ્લાદેશ નથી, ભૂટાન પણ નથી, બરાબર, ધ્યાન રાખવાનું. ચાલો, હાલમાં જ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા છે ઇન્ટરનેશનલ ડે ઓફ ફેમિલી અથવા તો આંતરરાષ્ટ્રીય પરિવાર દિવસની ઉજવણી માટેનો મુખ્ય વિષય શું છે? ડેમોગ્રાફિક ટ્રેન્ડ એન્ડ ફેમિલી આનો થીમ હતી. આન્સર આવશે ડેમોગ્રાફિક ટ્રેન્ડ એન્ડ ફેમિલી. તો ઇન્ટરનેશનલ ડે ઓફ ફેમિલી છે આ 15મી મે ઉજવાય છે. આજે છે ઇન્ટરનેશનલ ડે ઓફ ફેમિલી. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 1993માં આ દિવસની શરૂઆત કરવામાં આવી હતી, અને હાલમાં 2023 માટેની થીમ પણ તમે યાદ રાખી શકો છો. આઈપીએલમાં 7,000 રન બનાવનાર સૌ પ્રથમ ખેલાડી કોણ બન્યું? આ બન્યા વિરાટ કોહલી. ઓપ્શન બી આપણો આન્સર થશે. વિરાટ કોહલી હાલમાં જ આઈપીએલની અંદર 7,000 રન બનાવી નાખ્યા, અને તે રોયલ ચેલેન્જર બેંગ્લોર ટીમ તરફથી રમી રહ્યા છે. બાકી એક યશસ્વી જયસ્વાલે પણ હમણાં એક રેકોર્ડ બનાવ્યો હતો, 13 બોલમાં 50 રન બનાવી નવો આઈપીએલમાં રેકોર્ડ નોંધાવી દીધો, બરાબર. બાકી સૌથી ઓછા બોલમાં 50 રન બનાવવાનો આ રેકોર્ડ બનાવ્યો યશસ્વી જયસ્વાલ. એક બીજા પણ સ્પોર્ટ્સનો થોડોક અગત્યનો પોઈન્ટ કહી દઉં. પારુલ ચૌધરીએ પણ એક રેકોર્ડ તોડ્યો છે 5,000 મીટરની દોડમાં, નેશનલ રેકોર્ડ તોડ્યો છે. અને બાકી એક પુરુષ ખેલાડી છે અવિનાશ સાબલે, તો એમણે પણ રાષ્ટ્રીય રેકોર્ડ નવો બનાવ્યો છે 5,000 મીટરની દોડમાં. આ બંને ખેલાડીઓને પણ યાદ રાખશું, નવા નેશનલ રેકોર્ડ છે, પણ આમાંથી ક્વેશ્ચન આવવાની સંભાવના રહે છે. ઘણા રેકોર્ડ સારા તૂટ્યા છે આઈપીએલના. હાલમાં જ હવે થોડાક વન લાઇનર પ્રશ્ન કહી દઉં, બરાબર. 12 પ્રશ્ન આપણે એમસીક્યુ તરીકે જોયા. આજે થોડાક ન્યૂઝ છે, બરાબર, એ વધારે છે, ને આમાં કોઈ બીજું કઈ કહેવા જેવું નથી, તો આમાં હું થોડાક ફરી પાછા વન લાઇનર ક્વેશ્ચનની અંદર આને લઈ લઉં છું, 3 પોઈન્ટને. તો આમાં વન લાઇનર છે, ડેઈલી આવશે એવું નહીં. ક્યારેક ક્યારેક એવું લાગશે કે કોઈ ન્યૂઝમાં બીજું કઈ કહેવા જેવું જ નથી, બરાબર, અને એટલું બધું ઇમ્પોર્ટન્ટ ના હોય, તો એ અહીંયા ક્યારેક હું આમાં લેતો જઈશ, બરાબર. જેમ કે અહીંયા ક્વેશ્ચન છે કે હાલમાં ભારતની ત્રણેય સેવા અને તટરક્ષક સેના એને જે ALH ધ્રુવ હેલિકોપ્ટર છે એને ગ્રાઉન્ડેડ કરવા એટલે કે રિપેરિંગ માટે મૂકી દીધા છે, બરાબર. કંઈક ટેકનિકલ ખામીઓ આવી ગઈ, તો ત્રણેય સેનાઓ, નૌસેના, વાયુસેના અને તટરક્ષક સેના અને આપણી ઇન્ડિયન આર્મી, બરાબર, તો ચારેય મળીને ALH ધ્રુવ હેલિકોપ્ટર છે એને ગ્રાઉન્ડેડ કર્યા. આ કોણે બનાવ્યા? આ બનાવ્યા હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે. દ્રૌપદી મુર્મુ ફ્રોમ ટ્રાઇબલ hinterlands to રાયસીના હિલ.
તો આનું એક પુસ્તક આ નામથી લોન્ચ કરવામાં આવ્યું છે. આના લેખક કોણ છે? આ પુસ્તકના લેખક છે કસ્તુરી રાય. હાલમાં જ કયા સંગઠન દ્વારા ક્લાઇમેટ ક્લબ નામની નવી પહેલ શરૂ કરી છે? G7 એ શરૂ કરી છે ક્લાઇમેટ ક્લબ નામની પહેલ. G7 નું અત્યારે આયોજન કોણ કરી રહ્યું છે? જાપાન. જાપાન આયોજન કરે છે, ભારતને આમંત્રણ આપ્યું છે. ક્લિયર? બધા પોઈન્ટ અગત્યના છે. G20 ની ભારત અધ્યક્ષતા કરે છે, SCO ની પણ ભારત કરે છે. આ બધા પોઈન્ટ યાદ રાખજો. બસ તો અહીંયા આપણા આજના 15મી મેના કરંટ અફેર સમાપ્ત થાય છે. આપણો કરંટ અફેરનો કોર્સ લઈ શકો છો. ઈ મેગેઝિન ને બધું તમે ટેસ્ટ ને બધું ફ્રી ઓફ કોસ્ટ મેળવી શકો છો. જૂનું તમે 1 થી 2 વર્ષનું કન્ટેન્ટ મેળવશો અને સાથે આવનારા 1 વર્ષની વેલિડિટી મેળવશો, એટલે આવનારા 1 વર્ષ સુધી પણ બધું ફ્રી ઓફ કોસ્ટ મળતું રહેશે. ચાર્જ અત્યારે છે ₹365 1 વર્ષ માટે. ઈચ્છા હોય તો લ્યો, બાકી વિડીયો જુઓ.